હું છું વિવેક દવે ગંગોત્રી સ્કૂલ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ નંબર 5 જેનું નામ છે રાનમાં એ કાવ્ય ભણવાનું છે સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે એ જાણવું જોઈએ કે આ પાઠ છે એનો પ્રકાર કયો છે કોઈ પણ પાઠ હોય મિત્રો એમાં આની પહેલાના લેક્ચરમાં વાત થઈ ચૂકી એ પ્રમાણે કે બધાના અલગ અલગ પ્રકાર હોય છે તો અહીંયા કયો પ્રકાર છે કાવ્ય છે તો કાવ્યનો પ્રકાર કેવો છે એ જોઈએ આ કાવ્યનો પ્રકાર છે પ્રકૃતિ ગીત પ્રકૃતિ ગીત એટલે શું તો કે વાતાવરણ જે એટમોસ્ફિયર છે એને લઈને આખું રચવામાં આવેલું હોય એને કહેવાય છે પ્રકૃતિ ગીત બીજા સ્ટેપ ઉપર એના લેખક કોણ છે તો એના લેખક છે ધ્રુવ ભટ્ટ ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા જે વાત કરવામાં આવી છે એ વાત ચોમાસાને લઈને કરવામાં આવી છે જ્યારે જન્માષ્ટમીનો સમય હોય આપણે બધા મેળામાં જતા હોઈએ અને વરસાદ પણ ધોધમાર ચાલુ હોય ચારે ઓર પ્રકૃતિ ખીલી હોય મેદાનમાં લીલું છમ ઘાસ ઉગી નીકળ્યું હોય આવા સમયે જે રચવામાં આવેલું છે પ્રકૃતિ ગીત આ રાનમાં રાનનો અર્થ મિત્રો થશે જંગલ મિત્રો હવે આપણે સૌપ્રથમ આ પાઠની પ્રસ્તાવના જોઈશું લેખકનો પરિચય જોઈશું અને લેખકે કયા કયા પુસ્તકો કેવા કેવા લખેલા છે પણ જોઈશું ધ્રુવ ભટ્ટ જેમનો જન્મ તારીખ 8/5/1947 ના રોજ થયેલ છે મૃત્યુ અહીંયા આપેલું નથી એટલા માટે જીવે છે ધ્રુવ કુમાર પ્રબોધરાય ભટ્ટનો જન્મ ભાવનગર જિલ્લાના નિંગાળામાં થયો હતો તેમણે ઇજનેરી કારખાનામાં મેનેજર તરીકે કાર્ય કર્યું હતું હાલ સેવાનિવૃત્ત જીવન ગાળે છે મિત્રો સેવાનિવૃત્તનો સામાન્ય અર્થ આપણે રિટાયર એવો લઈ શકીએ તેમણે કર્ણલોક સમુદ્રાંતિકે તત્વમસી અતરાપી અકુપાર જેવી સુંદર સર્જકતા ભરી નવલકથાઓ આપી છે ખોવાયેલું નગર તેમનો કિશોર કથાનો સંગ્રહ છે કિશોર કથા એટલે 14 થી લઈ અને 20 વર્ષ સુધીના જે વિદ્યાર્થીઓ જે બાળકોને વાંચવા માટે જે કથા લેવામાં આવે એને કિશોર કથાઓ કહેવાય શૃણવંતુ અને ગાય તેના ગીત નામે બે કાવ્ય સંગ્રહો પણ તેમણે આપ્યા છે કાવ્ય સંગ્રહો એટલે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ બધા જ કાવ્યોને ભેગા કરી અથવા તો કેટલા બધા કાવ્ય લખી અને એક બુકમાં સંગ્રહિત કરી અને એ બુકને કંઈક વિશિષ્ટ નામ આપવામાં આવે તેને કહેવાય છે કાવ્ય સંગ્રહ તેમની કૃતિઓના અંગ્રેજી હિન્દી મરાઠી તેમજ ઉડિયા ભાષાઓમાં અનુવાદો થયા છે ચોમાસું આવશે તો આસપાસ ક્યાં ક્યાં ફેરફારો થશે તેવી વાત કલ્પનાઓની હારમાળાથી કવિ આપણને સમજાવે છે ચોમાસાનો પ્રસાર રાનમાંથી મેદાનમાં પછી મકાનમાં અને પાનમાં વિદ્યાર્થીઓ ચોમાસાનો પ્રસાર એટલે કે ફેલાવો રાન એટલે જંગલ જંગલમાંથી મેદાનમાં મેદાનમાંથી ક્યાં આવશે મકાનમાં અને મકાનમાંથી પાનમાં કહેતા વૃક્ષો પર અને ત્યાંથી લઈને છેક આપણા અંતરમન સુધી વિદ્યાર્થી મિત્રો ચોમાસાનો જરાક એવો અનુભવ કરીએ ચોમાસાની શરૂઆત થવાની હોય સૌપ્રથમ વાતાવરણ ધૂંધળું થાય સૂર્યપ્રકાશ જાય વાદળાઓ બંધાય ધીમે ધીમે પવન વાય અને ભીની માટીની સુગંધ આવે અને ત્યાર પછી ધોધમાર વરસાદ ચાલુ થઈ જાય તો આ જ રીતે અહીંયા પણ એવું વર્ણન કરેલું છે આપણે કાવ્યની શરૂઆત કરીએ ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં વાડ પર સૂતેલી સઘડી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં રાનમાં કહેતા જંગલમાં શું ગાજે છે ચોમાસું ગાજે છે ચોમાસું ગાજે છે એટલે વરસાદ આવવાનો હોય પહેલા જે કડાકા ભડાકા થાય એ ગાજે છે વાડ પર સૂતેલી સઘડી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં લીલાશ કહેતા લીલ જે જામી ગયેલી હોય વિદ્યાર્થીઓ પાણીના પ્રવાહથી પાણીના ભેકાવથી હવે મેદાનમાં આવતી થશે ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં ઊંચેથી આરપાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું મિત્રો ખૂબ જ સરસ પંક્તિ છે આ ઊંચેથી આરપાર સરતું આકાશ કહેતા જે આકાશમાં વાદળાઓ બંધાઈ ચૂક્યા છે એ વાદળાઓ હવે ધીમે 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 કરતા પૃથ્વી ઉપર જમીન પર પડવાના છે કહેતા વરસાદ વરસવાનો છે આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું હવે વરસશે પણ કેવી રીતે સામાન્ય નહીં પરંતુ ધોધમાર રીતે વરસશે જેમાં આપણે બધા જ જઈએ છીએ નાહવા માટે વરસાદમાં આનંદ કરવા માટે ત્યાર પછી મિત્રો આગળ કહ્યું છે ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું
भिंजाता वायराव, वायरा कहता पवन, वायु हवा, तो भिंजाता वायराव, वायरा केवा खाली सूको पवन नहीं, भेज वालो पवन। अने केनो भेज? तो के वरसाद आववानो छे एवी भीनी माटीनी सुगंध सहितनो वायरो वाय छे। अने ए एक संदेशो छे मित्रो, કે જ્યારે આવી ભીની માટીની આપણને સુગંધ આવે છે ત્યારે આપણે મનમાં શું અનુમાન લગાવીએ છીએ કે ચોમાસું બેઠું અથવા તો વરસાદ આવવાનો છે, એ જ કીધું છે। હવે એ ભીંજાતા વાયરો સંદેશા વહેશે, કહેતા લઈ જશે બધે જ, કે હવે ચોમાસું ધાર ધાર બેઠું, ચોમાસું બેસી ગયું છે। ત્યાર પછીની પંક્તિ મિત્રો, કાલ સુધી રહેતા હતા આપણને, કાલથી તો વાછટો રહેશે મકાનમાં। ચોમાસાની શરૂઆત હજી થઈ નથી, કાલથી થશે એવું અહીંયા ઉલ્લેખ કરેલો છે। કાલ સુધી રહેતા હતા આપણે મકાનમાં, જે મકાનમાં આપણે રહેતા હતા એમાં આવતીકાલથી હવે શું રહેશે? તો કે વાછટો। વિદ્યાર્થી મિત્રો, જ્યાં આપણે વરસાદ આવતો હોય ને, જે બારી ખુલ્લી હોય એમાંથી ભીની ભીની જે વાછટો આવે છે ને, આપણને મજા આવે છે, બસ એ જ વાછટોની વાત છે। હવે કાલથી ને વાછટો મકાનમાં રહેશે એટલે જે વ્યક્તિઓ રહે છે એ જતા નહીં રહે, પરંતુ વાછટ પણ આવશે ને એનો આનંદ બધા લોકો લઈ શકશે। એવી રીતે ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, આપણને થાય એવું વાદળને થાય, એવું ઝરણાને થાય એવું ઘાસને, આવી ઘટનામાં જે ડુંગરને થાય, થાય નેવેથી દડદડતા ગામને। વિદ્યાર્થી મિત્રો, જેવો અનુભવ આપણને થાય છે, આપણને જે આનંદ આવે છે, એવી રીતે જે ઘાસ ઉગવાનું છે એને પણ આનંદ આવે છે, કારણ કે વરસાદ વરસવાનો છે, પક્ષીઓ છે તો પક્ષીઓ પણ કિલ્લોલ કરી ઉઠે છે, મોર ટહુક્યા કરે છે। ત્યાર પછી જોઈએ, આવી ઘટનામાં જે ડુંગરને થાય, થાય નેવેથી દડદડતા ગામને। અહીંયા દડદડતા ગામને કહેતા એક અનુભવની વાત છે। ડુંગરને કેવો અનુભવ થાય છે? તો કે જ્યારે વરસાદ પડી રહ્યો છે ત્યારે એ સમય દરમિયાન ડુંગરનો શેપ આવી રીતે હોય, પાણી નીચે આવવાનું છે, દડદડ કરવાનું છે, અને એવી રીતે જ અહીંયા કીધું છે કે નેવેથી, નેવું એટલે જે વિદ્યાર્થીઓ ગામડાની અંદર નડિયાવાળા મકાન હોય, એ નડિયાવાળા મકાનમાં જે પાણી નડિયા ઉપરથી આવી, નડિયાનો પણ શેપ આવી રીતે હોય છે, તો નડિયા પરથી આવી અને જે પાણી નીચે પડે છે એની વાત છે। એ એટલા માટે કીધું છે કે આવી ઘટનામાં જે ડુંગરને થાય, થાય નેવેથી દડદડતા ગામને। ગામ કહેતા ગામડાની અંદર બધા ઘર આવા હોય છે, એટલે ત્યાં ઘરે ઘરે પોતા નડિયા પરથી ને પાણી ખૂબ જ સરસ રીતે પડે છે અને એક ઝરણા જેવું વાતાવરણ ઊભું થઈ જાય છે। તમને એ થાય ચાલ ટહુકો થઈ જાવ અને ઝાડ તળે ગહેકુરે પાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં। તમને એ થાય ચાલ ટહુકો થઈ જાવ, લેખક શું કહે છે? કે નાના નાના વિદ્યાર્થીઓને પણ એવું થાય છે, નાના બાળકોને પણ એવું થાય છે, શું? તો કે ટહુકો થઈ જાવ અને ઝાડ તળે ગહેકુરે પાનમાં, ટહુકો થઈ જાવ, એક પક્ષીની જેમ ફરવું, અને ઝાડ તળે ગહેકુરે પાનમાં, જેમ પાન કહેતા વૃક્ષના પર્ણની પર પક્ષીઓ બેસી, વૃક્ષની ડાળીઓ પર પક્ષીઓ બેસી અને જે પ્રકારે અવાજ કરે છે, કિલ્લોલ કરે છે, એવી વાત કરી છે કે અહીંયા આપણે પણ વરસાદ વરસે છે, પ્રકૃતિનો આનંદ લઈએ, કુદરતનો આનંદ લઈએ, એવી રીતે આપણે પણ પક્ષીઓની જેમ જ પાન પર, ઝાડ પર બેસી અને ટહુકા કરીએ। આવી રીતે વિદ્યાર્થીઓ ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં। તો આ વિદ્યાર્થી મિત્રો, ચોમાસું ક્યાં આવ્યું? રાનમાંથી મેદાનમાં, મેદાનમાંથી મકાનમાં, મકાનમાંથી ને આપણા પોતપોતાના અંતર મન સુધી આ ચોમાસું પહોંચ્યું છે। તો હવે વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની શરૂઆત થોડા સમય પછી થવાની છે અને આપણે બધા જ એનો ભરપૂર આનંદ માણીશું। આ પાઠમાં આપ સૌને ખૂબ મજા જ આવી હશે। હવે આપણે આવા આવતા પાઠ આવતા લેક્ચરમાં લઈશું અને ખૂબ આનંદ કરીશું। ધન્યવાદ।